नमस्कार, कच्छ न्यूज में आपनो स्वागत छे। हूँ सुनील माकड़। आज बात करीशुं 60 वर्ष पछी कच्छ में नर्मदा मैयानु थयुं आगमन। रापरना मांजूबास में नर्मदा नी सिंचाई नी नहर नुं लोकार्पण करी मुख्यमंत्री आनंदीबेन पटेले रच्यो इतिहास। सफाई माटे धार्मिक संस्था बेप्स नी प्रेरणादायी पहल। जाहेर स्थळोए सफाई अभियान। महिला सत्संगीओ सफाई झुंबेश में मोखरे। पण शुरुआत करिए कच्छमां नर्मदा मैयाना आगमननी साथे ज मुख्यमंत्री आनंदीबेन पटेले कांग्रेस उपर ताकेला निशानथी। जोईशुं नर्मदाना पाणीनी वागडमां हरियाळी क्रांति सर्जाशे एवो विश्वास व्यक्त करता कच्छ भाजपना प्रमुख अने रापरना धारासभ्य पंकज मेहता। नर्मदा अने कच्छ, कच्छ अने नर्मदा, छेल्ला 60 वर्षोथी चर्चाती वातो अने हकीकतो खरेखर साकार थशे के नहीं? पण आजे कच्छ न्यूज 6 दायकाथी चर्चाती वातोना साकार थवानी ऐतिहासिक क्षण ने जिलवा छेक मांजूबास पहोंच्यु छे। आ छे कच्छनी सूकी धरतीनी प्यास बुझावा वागडना आंगणे पहोंचेल नर्मदानी नहेरनुं दृश्य। भूजथी 3.5 कलाकनो प्रवास करीने अहीं पहोंचेल कच्छ न्यूजनी टीम मुख्यमंत्री आनंदीबेन पटेलना हस्ते नर्मदानी सिंचाईनी नहेर केनालना आ लोकार्पणनी आ ऐतिहासिक घटनानी साक्षी बनी। आ प्रसंगे अहीं भव्य समारोहनुं आयोजन करायुं हतुं। वागड सहित कच्छ भरमांथी उमटेला कच्छी माळवो थनगनाट साथे कच्छमां नर्मदाना आगमनने वधावा उमटी पड्या हता। कच्छ अने कच्छ बहारथी उमटेला कच्छी माळवोनी जन्मदिनने निहाळीने सामान्य रीते शांत गणाता मुख्यमंत्री आनंदीबेन पटेल पण रंगमां आवी गया हता अने भाजपानी सरकारने जश आपता आपता कांग्रेस उपर निशान ताक्यू हतुं। गुजरात विधानसभा नी अंदर जारे नर्मदा निगम नो काम, सुजलाम सुफलाम नो काम, नर्मदा ने केनालो बनावानी वात जारे थती हती त्यारे कांग्रेस ना धारासभ्यो अमारी बधावानी मश्करीओ करता हता। पाइपलाइन में ने मारुति जेवड़ी कार पसार थसे एवड़ी पाइप अमे नाखी रहा छे त्यारे कांग्रेस ना मित्रों कहता हता के एमाथी पानी पसार नहीं थाय पण हवा जरूर पसार थसे। उस आवी मश्करियो अमे सांभळता हता पण अमने अमारी जात उपर अने भारतीय जनता पार्टी नी सरकार उपर पूर्ण भरोसा हतो, अमारा इंजीनियर ऊपर पूर्ण भरोसा हतो के जे काम अपने हाथ में लीधु छे एने जे स्थाने पहुंचाड़वानो छे त्यां अमे पहुंचाड़ीने जंपीशुं। अने ए आज तमारी नजरे तमे जोई शको छो के भारतीय जनता पार्टी ने सरकारे जे वचनो आप्या हता ए वचनो पूर्ण करवा जई रही छे। मित्रो, आखे देखाय माणस ने भरोसो थायो छे। તમે થાલા વચનો આપ્યા, 50-50 વર્ષ સુધી થાલા વચનો આપ્યા અને એટલે સ્વાભાવિક છે કે લોકોને ભરોસો ન પડે। અનેક અનેક આપણા નાગરિક ભાઈ બહેનોએ સપના સેવ્યા હતા, નર્મદા મૈયા અહીં આવશે, પાણી પીશું, પશુઓ પાણી પીશે, અમારા ખેતરોની અંદર પાક લહેરાશે અને એવા સપના વર્ષોના વર્ષો સુધી એમણે દેખાડ્યા। મિત્રો, અમને સપના જરૂર સેવાય છે પરંતુ એ સપનાને સાકાર કરવા માટે કઠોર પરિશ્રમ પણ કર્યો છે અને આ પરિશ્રમ કર્યા પછી જેટલી પણ ગ્રાન્ટ જોઈએ એટલી ગ્રાન્ટ ફાળવવામાં કોઈ કસર ભારતીય જનતા પાર્ટીએ રાખી નથી। મિત્રો, આ પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલનું શાનદાર સન્માન સાથે સ્વાગત કરાયું હતું। નર્મદા નિગમના ડાયરેક્ટર મુકેશ ઝવેરી અને નિગમના અન્ય મહાનુભાવોએ સન્માનની સાથે સ્મૃતિચિહ્ન અર્પણ કર્યું હતું। રાપરના ધારાસભ્ય અને કચ્છ ભાજપના પ્રમુખ પંકજ મહેતાએ પોતાના મત વિસ્તારથી નર્મદા મૈયાનું કચ્છમાં થયેલ અવતરણને વધાવતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલનું સ્મૃતિચિહ્ન આપી સન્માન કર્યું હતું। રાજ્યમંત્રી અને કચ્છ ભાજપના પીઢ નેતા તારાચંદભાઈ છેડા, સંસદીય સચિવ વાસણભાઈ આહિર, કચ્છી દાનવીર શ્રેષ્ઠી દામજીભાઈ એન્કરવાલા, કચ્છ યુવક સંઘના કોમલ છેડા સહિતના આગેવાનોએ નર્મદા મૈયાના ઉભારણા લેતા
મુખ્યમંત્રી આનંદીબેન પટેલને વધામણા આપીને સન્માનિત કર્યા હતા. સખત ગરમી અને તાપ વચ્ચે કચ્છભરમાંથી ઉમટેલી જનમેદનીએ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને પોતાનો હરખ દર્શાવ્યો હતો. રાપરના ધારાસભ્ય પંકજ મહેતાએ નર્મદા કેનાલ દ્વારા કચ્છમાં હરિયાળી ક્રાંતિ સર્જાશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મંજુવાસથી કરીને સુવઈ સુધી, મોમેમોરાથી કરીને સુવઈ સુધી જે પાણી પહોંચશે એનો અત્યાર સુધીનો જે જે જગ્યાએ મુખ્ય નહેરો શરૂ થઈ છે, ખાસ કરીને બનાસકાંઠા હોય કે સુરેન્દ્રનગર હોય, ત્યાંના જે અનુભવ છે, જ્યાં પેટા નહેરો બાકી હોય અને મુખ્ય નહેર થઈ હોય ત્યાં જે અનુભવ આવ્યા છે, એ અનુભવ મુજબ નહેરની બંને બાજુ લગભગ 2-2 કિલોમીટર સુધી મશીનોથી, પંપ ઓઇલ મશીનોથી પાણી ખેંચી જઈને ખેડૂતો ખેતી કરતા હોય છે. તો આ અંદાજ મુજબ લગભગ 15-20 હજાર હેક્ટરની અંદર ખેતી થવાની છે. આ ઉપરાંત સરકારના સિંચાઈ ડિપાર્ટમેન્ટ અને સરકારને અભિનંદન એટલા માટે આપીએ કે ત્વરિત નિર્ણય લઈને આ નહેરના વિસ્તારની અંદર આવતા ફતેગઢ મોટી સિંચાઈ ડેમ, સુવઈ મોટી સિંચાઈ ડેમ, લાકડાવાંઢ ડેમ અને ફતેગઢ નાની સિંચાઈ ડેમ, આ ચારેય ડેમોને ભરીને એ ચારેય ડેમોના માધ્યમથી એનો જે સિંચાઈ વિસ્તાર છે એ વિસ્તારને પણ એનો લાભ મળે એ પ્રકારનું આયોજન થયું છે. એક અંદાજ મુજબ સીધે સીધા જેને કહી શકાય 22 જેટલા ગામોના ખેડૂતોને ખેતી માટે તરત જ પાણી મળવાનું છે અને લગભગ 1 અઠવાડિયાની અંદર ત્યાં આજે સૂકા, સરહદી, અછતગ્રસ્ત, દુષ્કાળગ્રસ્ત વિસ્તારની અંદર ખેતીનું કાર્ય ધમધોકાર ચાલતું હશે એ પ્રકારના દ્રશ્યો આપણને દેખાવાના છે. આનાથી પીવાના પાણીની સમસ્યા પણ હળવી થશે, આનાથી સિંચાઈના કારણે ખેડૂતોની સમસ્યા પણ હળવી થશે. અને અમારે ત્યાં તો રિવાજ છે વાગડની અંદર કે દાખલા તરીકે ગેડીની અંદર 70-80% જમીન પિયત થવાની છે, તો ગેડીના રજપૂત સમાજના સગા સંબંધી જે બાલાસર, જાટાવાળા, લોદરણી હશે ત્યાંના સગા સંબંધીને પણ 5-10 એકર જમીન એમાંથી આપશે અને એ આ દુષ્કાળનું વરસ પોતાના ખેડૂત પોતાના પરિવારનો નિભાવો કરી શકે એ પ્રકારનું આયોજન થશે. એટલે ખૂબ મોટી વસ્તીને આનો લાભ થવાનો છે, પશુધનને પણ આનો લાભ થવાનો છે. મુખ્યમંત્રી બન્યા બાદ કચ્છનો ઘણી વખત પ્રવાસ કરી ચૂકેલા આનંદીબેન પટેલ આ સમારોહ દરમિયાન રંગમાં હતા. તેમણે પોતાના વક્તવ્યમાં કોંગ્રેસ ઉપર વાકબાણ છોડવાની સાથે સાથે પોતે એક સક્ષમ મુખ્યમંત્રી છે એવો પોતાના પક્ષના નેતાઓને પણ સંદેશ આપ્યો હતો. અને એક વાત એ પણ હતી કે એક મહિલા રાજ્યના જો સીએમ બને તો શું થશે એવું પણ હતું. પણ નારી શક્તિ પણ એટલી તેજસ્વી છે ભાઈઓ બહેનો, અને એમાં ખેડૂતની દીકરી હોય તો કિસાનને ક્યાં ચટકે છે એની ખબર પડે જ. અને એટલા માટે ભાઈ બહેનો આ એક જ અઠવાડિયાની અંદર હમણાં બાજુના જિલ્લામાં બનાસકાંઠા જિલ્લાની અંદર 400 કરોડના કામો અને એ પણ પીવાના પાણીના કામો નો ઉદઘાટન કરીને તમારી વચ્ચે હું આવી છું મિત્રો. બનાસકાંઠા જિલ્લો, કચ્છ જિલ્લો, ધૂળની ડમરીઓ, ઉનાળામાં બહાર ન નીકળી શકાય એવી પરિસ્થિતિ વર્ષોના વર્ષો સુધી આપ સૌએ ભોગવી છે મિત્રો. એના 4 દિવસ પહેલા 2,500 કરોડના પાણીના કામો સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાની બાજુમાં ઢાંકી આગળ ઢાંકીની અંદર 2,500 કરોડના કામો, પાણી, પીવાના પાણીના કામો હું પૂર્ણ કરીને ઉદઘાટન કરીને આ ત્રીજું કામ કરવા માટે તમારી વચ્ચે આવી છું મિત્રો. ઢાંકીની એક પાઇપલાઇન કચ્છ સુધી પહોંચવાની છે મિત્રો, માળિયા સુધી, જ્યાં કચ્છના બાકીના વિસ્તારોમાં પાણી પૂરું પાડી રહી છે. એક લાઈન અમદાવાદ જિલ્લો ભાવનગર જિલ્લા સુધી પહોંચી છે જે એ વિસ્તારને પાણી આપશે, અને ત્રીજી ઢાંકીથી શરૂ કરેલી લાઈન રાજકોટ અને રાજકોટને આજુબાજુના વિસ્તારોને પીવાનું પાણી પૂરું પાડશે. 2,500 કરોડના ખર્ચથી સમગ્ર
સૌરાષ્ટ્રના બધા જ ગામોને પીવાનું શુદ્ધ પાણી ઘર ઘર સુધી એના નળની અંદર પડે ત્યાં સુધીની વ્યવસ્થા પાકી આ રાજ્ય સરકારે કરી દીધી છે. વાત ભૂમિ અધિગ્રહણ બિલની. રાપરમાં નર્મદાની સિંચાઈની નહેરના લોકાર્પણની સાથે સાથે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કચ્છના ખેડૂતોને સંબોધન કરતા ભૂમિ અધિગ્રહણ બિલનો ઉલ્લેખ કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટેકો આપવા હાકલ કરી હતી. વાગડની ધરતી ઉપર યોજાયેલા આ ભવ્ય રાજકીય કાર્યક્રમમાં કચ્છ ન્યૂઝે શું જોયું? કચ્છના પ્રભારી મંત્રી અને રાપરની નજીકના બનાસકાંઠાના જ વતની શંકર ચૌધરી ગેરહાજર હતા. ઘણા લાંબા સમય બાદ મુકેશ ઝવેરી ભાજપના મોટા રાજકીય કાર્યક્રમમાં દેખાયા. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે મુત્સદી રાજકીય નેતાની જેમ એક સાથે અનેક રાજકીય નિશાન તાક્યા. કોંગ્રેસની નિષ્ફળતા, ભાજપ સરકારની સિદ્ધિ, મહિલા મુખ્યમંત્રી તરીકે પોતાની કાબેલિયત અને અંતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બહુચર્ચિત એવા ભૂમિ અધિગ્રહણ બિલની સરાહના કરી. લેન્ડ એક્વિઝિશન બિલ ભૂમિ અધિગ્રહણ કાયદો ખેડૂત વિરોધી છે એવી ચર્ચા વચ્ચે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે સિફતપૂર્વક કેન્દ્રની ભાજપ સરકારનો પક્ષ મૂક્યો. આપણા નરેન્દ્રભાઈ મોદીએ લોકસભાની અંદર લેન્ડ એક્વિઝિશન બિલ, જમીન સંપાદન ધારા, જેની અંદર કેટલીક ખામીઓ રહી ગઈ હતી એ ખામીઓને દૂર કરીને લોકસભાની અંદર બિલ પાસ કરાવ્યું. ત્યાર પછી રાજ્યસભાની અંદરથી આ બિલ પાસ થવું જોઈએ. પણ ભાઈઓ બહેનો, આપણી ત્યાં બહુમતી ન હોવાને કારણે કોંગ્રેસના નેતાઓ અને અન્ય પાર્ટીના નેતાઓ એને અટકાવીને બેઠા છે. આપ બધાને માત્ર મારે આટલું જ કહેવાનું છે મિત્રો, અને આપણે બધા સાક્ષી છીએ કે જો આપ બધાએ આ જમીન તમે ના આપી હોત તો આજે આ નર્મદા મૈયાના પાણી રાપર સુધી પહોંચ્યા હોત ખરા. અને હવે આ જ પાણી આગળ જવાના છે. બચાવ જશે, માંડવી જશે, આગળ જશે મિત્રો. ને ત્યાંના ખેડૂતો પણ પાણી જમીન આપી રહ્યા છે કે આગળ પાણીને લઈ જવા માટે, અને આપણા ભાઈ બહેનોને પીવાનું પાણી અને ખેતરની અંદર સિંચાઈ કરવાનું પાણી આની અંદરથી જ પ્રાપ્ત થવાનું છે. આપણે રોડ માંગીએ છીએ મિત્ર, ફોર લેન રોડ બનાવો, કંડલા સુધી બનાવો જોઈએ. કારણ કચ્છની અંદર જ્યારે આટલી બધી ઇન્ડસ્ટ્રીઝ આવી હોય ત્યારે કંડલા સુધી એનો માલ જવો જોઈએ પણ આપણને ખબર છે. વાહન વ્યવહાર વધ્યો છે મિત્રો. ગાડીઓ પહેલા જેટલી હતી એટલી પાછલા 10 વર્ષની અંદર 5 ગણી નહીં 10 ગણી ગાડીઓ થઈ છે. અકસ્માતોને રોકવા પડે, અને એટલા માટે જો રોડ ને રસ્તાઓ પહોળા કરવાની આપણી ઈચ્છા હોય, તમારી માંગણી હોય, તો જમીન સંપાદન કર્યા વગર રોડ ક્યાંથી થવાનો છે? જમીન સંપાદન નહીં થાય તો રોડ નથી બનવાનો. મોમ સ્કૂલ, એક્સેલન્સ ઇન એજ્યુકેશન સિન્સ 1980. મોમ સ્કૂલ બચ્ચો કો આજ કે લિયે નહીં ઉનકે ભવિષ્ય કે લિયે તૈયાર કર રહે હૈ. जो खुद से प्रतिस्पर्धा और अपने साथीदारों के साथ सहयोग करते हुए एक नई ऊंचाइयों को चूमते हुए अंतर्राष्ट्रीय मंच पर आजीवन सीख ले. At Moms, we believe that education is not about board and chalk. Education is a perfect balance between fun and discipline, between classroom and playground, between listening and talking, between academic and co-curriculum activities, between deep-rooted Indian methodology and cut-edge Western methodology. Every classroom has a digital board. The lessons are presented here in a dramatic ways. Admissions open. For more details, do visit our premises. Mom School Bhuj, New Lotus Colony, near GK General Hospital, Bhuj.
02832-645-496, 98250-18335, Mom School, Madhapur, Survey Number 40/1, Gangeshwar Road, near Gangeshwar Mahadev Temple, Navavas, Madhapur, 98250-18335. વાત સ્વચ્છતાના પ્રેરક સંદેશની. આપણે બધા જ જો ધારીએ તો ગંદકીની સમસ્યા દૂર થઈ શકે તેમ છે. કેવી રીતે? આવો જીલીએ બેપ્સના પ્રમુખ સ્વામી મહારાજનો સ્વચ્છતાનો સંદેશ. આપણે બધા જ ગંદકીની ફરિયાદો કરતા રહીએ છીએ, પણ એનો ઉકેલ જો આપણે ધારીએ તો આપણા હાથમાં જ છે. કેવી રીતે? આ દ્રશ્ય જુઓ. બેપ્સ સંસ્થાના વડા પ્રમુખ સ્વામી મહારાજની હાકલથી અક્ષર પુરુષોત્તમ સંસ્થાના સત્સંગીઓએ સફાઈ ઝુંબેશ શરૂ કરી છે. જાહેર સ્થળોએ કરાતી આ સફાઈ ઝુંબેશ દરમિયાન ભુજની ઇન્દ્રાબાઈ હાઈસ્કૂલમાં ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વાલુબેન મંગેરિયા, ભુજ નગરપાલિકાના પ્રમુખ હેમલતાબેન ગોર જોડાયા હતા. આ સફાઈ ઝુંબેશ શા માટે? આવો જીલીએ પ્રભાબેન ચૌહાણનો સંદેશ. અમને એવી આજ્ઞા છે અમારા ગુરુની કે જાહેર કોઈ પણ એવું સ્થળ હોય, ઇન્દ્રાબેન એટલે સ્કૂલ હોય કે હોસ્પિટલ હોય કે કોઈ બીજું એવું કોઈ સ્થળ હોય તો એ બધાની સફાઈ કરવાની છે. એટલે અમારા જે ભાઈઓ છે બીએપી સંસ્થાના ભાઈઓ અને બહેનો દ્વારા આ રીતે અલગ અલગ સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું છે. ભાઈઓએ પણ આખું બસ સ્ટેન્ડ, આ ઓલફેડ હાઈસ્કૂલ આખો રોડ, અને બહેનોએ માધાપરમાં એક આખી હોસ્પિટલ સફાઈ કરી. અત્યારે અમે અહીંયા આવ્યા છીએ. પછી અમુક અલગ અલગ વિસ્તારમાં અમારા મંડળો ચાલે છે, ત્યાં બધા પરોક્ષના જે મંદિરો છે ને એ બધા સફાઈ કરી છે. લગભગ 17-18 મંદિરો સાફ કર્યા, અને અત્યારે આમાં લગભગ 60-70 બહેનો આવ્યા છે અહીંયા, અને આ ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ અમે સાફ કરવાના છીએ. અને મૂળ ઉદ્દેશ તો અમારો એ જ છે કે આપણે જે રાષ્ટ્રવ્યાપી સ્વચ્છતા અભિયાન છે, આપણું ભારત એકદમ સ્વચ્છ બને અને સ્વસ્થ બને એના માટેના જે પ્રયત્નો છે વડાપ્રધાનશ્રીના, એમાં અમે જોડાયા છીએ. અને અમે પણ બધે પ્રજામાં પણ એ જ કહીએ છીએ કે અમે જે રીતે નિયમો લીધા છે કે આવી રીતે સ્વચ્છતા અભિયાન અમે શરૂ કર્યું છે, એ રીતે જે બીજા બધા છે એ પણ આમાં જોડાય અને અભિયાનમાં જોડાય, અને જો આવી રીતે સ્વચ્છતા રાખે તો આપણો ભારત છે એ ચોક્કસ સ્વચ્છ બની શકે એમ છે. બેબ સંસ્થાના મહિલા સત્સંગીઓ હંસાબેન મહેતા, પ્રભાબેન ચૌહાણ, ગીતાબેન અને આ સફાઈ જાગૃતિ અભિયાનમાં જોડાયેલ તમામ મહિલા સત્સંગીઓની જાગૃતિને ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્યએ બિરદાવી હતી અને સૌને સફાઈ જાગૃતિ અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. ત્યારે નરેન્દ્રભાઈએ ગાંધીજીના 150મી જન્મજયંતિમાં આ સ્વચ્છતા અભિયાનની ઝુંબેશ સમગ્ર દેશમાં કરી છે, ત્યારે આ ઝુંબેશ એ બીએપીએસના તમામ ભાઈઓ બહેનોએ પણ ઉપાડી લીધી છે, અને એ લોકોએ ખૂબ સરસ સંકલ્પ લીધો છે અને એના ફોર્મ રાખ્યા છે, અને એ ફોર્મ એ સંકલ્પના બધા જ લોકોએ ભર્યા છે કે હું કચરો બહાર ફેંકીશ નહીં, હું 5 જણને કહીશ કે બહાર કચરો ના ફેંકવો, હું મારી શેરી સાફ રાખીશ, મારું ઘર સાફ રાખીશ, મારો મહોલ્લો સાફ રાખીશ, આવા બધા જ સંકલ્પો એની અંદર એ લોકોએ લીધા છે ને ફોર્મ ભર્યા છે. અને આજે એ ઝુંબેશમાં જ્યારે અમે જોડાયા છીએ ત્યારે મેં પણ એ લોકોને કહ્યું છે કે તમારી આ ઝુંબેશ એ સમગ્ર શહેરની અંદર તમારી 10-10, 15-15 બહેનોની ટીમ બની અને આગેવાની લઈને દરેક શેરીઓમાં જઈ અને આ ઝુંબેશનો પ્રચાર પ્રસાર કરે, તો માઉથ ટુ માઉથ જે પ્રચાર થશે એને પરિણામે લોકોમાં એક જાગૃતિ આવશે, અને લોકોની માનસિકતા જ્યારે થશે કે કચરો બહાર ફેંકાય જ નહીં તો જ સ્વચ્છતા ઝુંબેશ સફળ થશે. અને એટલા માટે બીએપીએસના મહિલાઓને મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા છે, અને આ ઝુંબેશ સમગ્ર ભુજ શહેરની અંદર આપણે ખૂબ સારી રીતે કરીએ અને જેને લીધે ભુજ શહેર એક સ્વચ્છતાની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત કરે, કારણ કે આ સંસ્કાર નગરી છે, સંસ્કૃતિ નગરી છે, અહીંયા ધાર્મિક રીતે અનેક લોકો જોડાયેલા છે, ત્યારે ધર્મમાં પણ કહેલું છે સ્વચ્છતાના જે પાઠ આપવામાં આવ્યા છે એ મુજબ જો એને ધાર્મિક સંસ્થાઓ જો આ ઝુંબેશને આ રીતે ઉપાડી લે ખૂબ સારું પરિણામ આપણે પ્રાપ્ત કરીશું. કિડીઝ કેમ્પસ નર્સરી અને પ્લે હાઉસ, આ એક એવું કેમ્પસ છે કે જ્યાં આપના વહાલ સોયા ફૂલ જેવા કુમળા બાળકોને કે જેઓ ઘર અને મમતાની છત્રછાયા છોડી પહેલી જ વાર એક નવી દુનિયામાં ડગ માંડી રહ્યા છે, એમને અપાય છે વહાલ અને મમતા ભરી ભાવચર.
પ્રેમપૂર્વકનું માર્ગદર્શન કે જેને સહારે તે પોતાના આવનારા જીવનના નવા શૈક્ષણિક તબક્કાથી પરિચિત થઈ શકે. અહીં તેમને મળે છે સ્વતંત્રતાની સાથે સંસ્કારોનું ઘડતર. અહીં તેમને મળે છે ભાર વિનાનું હસતા નાચતા ગાતા તેમની મરજી મુજબનું શિક્ષણ. નાના બાળકોની ઘર પરિવારની વાલક ભરી દુનિયા અને શૈક્ષણિક જગત વચ્ચેની જોડતી કડી એટલે કિડીઝ કેમ્પસ નર્સરી અને પ્લેહાઉસ. નવા સત્રના એડમિશન માટે સંપર્ક કરો કિડીઝ કેમ્પસ નર્સરી અને પ્લેહાઉસ, 6 AB આશિયાના ભાનુશાલી નગર, મુંદ્રા રોડ, ભુજ. કલ્પના શાહ. મોબાઈલ નંબર 90 990 37 364. ફોન નંબર 0 28 32 231 380. અમારી બીજી શાખા કિડીઝ કેમ્પસ નર્સરી એન્ડ પ્લેહાઉસ, દરજી કોલોની, ઘનશ્યામ નગર, ભુજ. કલ્પના શાહ. મોબાઈલ નંબર 9099037364. જીનાલી શાહ 9033903392. અમારી ત્રીજી શાખા કિડીઝ કેમ્પસ નર્સરી એન્ડ પ્લેહાઉસ, સનસિટી, નુરાની રોડ, મહાદેવ નગર, વાલદાસ નગરની પાછળ. એડમિશન માટે સંપર્ક કલ્પના શાહ 90 990 37 364. રમીરા ભાનુશાલી 90 994 23 294. 20 એપ્રિલે પરશુરામ જયંતિ પ્રસંગે શ્રી રાજકોટ યુવક મંડળ દ્વારા ભવ્યાતી ભવ્ય શોભાયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. 20 એપ્રિલે ભગવાન પરશુરામજીની જન્મજયંતિ છે. સમગ્ર કચ્છમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામજીની જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરાય છે. આ વખતે શ્રી ભુજ રાજગોર યુવક મંડળ ભગવાન પરશુરામજીની જન્મજયંતિ પ્રસંગે વિશિષ્ટ આયોજન કરીને ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવશે. આ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં મીડિયાને માહિતી આપતા રાજગોર યુવક મંડળના યુવા અગ્રણીઓ મયુર ગોર તથા રાજેશ ગોર, 20 એપ્રિલે શ્રી ભગવાન પરશુરામની જન્મજયંતિની ભવ્ય શોભાયાત્રા મહાદેવ ગેટ પરશુરામ ચોકથી નીકળશે. બસ સ્ટેશન, ઓલફેડ હાઈસ્કૂલ થઈ, બસ સ્ટેશન વિસ્તાર થઈ, અનમ રિંગ રોડ થઈ અને રાજગોર મની ફળિયા મધ્યે એને વિરામ આપશું અને ત્યારબાદ 1 કલાકનો સંતો મહંતો, સામાજિક અને રાજકીય આગેવાનોનો સન્માન અને સત્કાર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ સમસ્ત બ્રહ્મબધુઓ એક સાથે મહાપ્રસાદ લે એવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે શું વિશેષતા રહેશે? ખાસ કરીને આ વખતે આ શોભાયાત્રામાં વિશેષતા એ રાખવામાં આવી છે કે નાસિકથી ઢોલ વગાડવાવાળાને પણ સ્પેશિયલ બોલાવવામાં આવ્યો છે, જે એક આકર્ષણનું કેન્દ્ર બની રહેશે આ શોભાયાત્રામાં. અને આ શોભાયાત્રા દરમિયાન 4 ખુલ્લી ઊંટગાડી સ્ટોન તરીકે રાખવામાં આવી છે. એમાં એક ગાડીમાં સમસ્ત બ્રાહ્મણો મંત્રોચ્ચાર અને યજ્ઞવિધિ કરતા હોય લાઈવ એ પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કેટલો તમે આપવામાં આવ્યો છે આ શોભાયાત્રામાં જોડાશે? સમસ્ત બ્રહ્મબંધુઓના 84 ઘટકો છે, એના સૌ લોકોના અમે મંડળોના અધ્યક્ષ અને જે સામાજિક આગેવાનો છે એ લોકોથી અમે ચર્ચા વિચારણા કરી ને બધા લોકો આ શોભાયાત્રા દરમિયાન પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને શોભાયાત્રામાં જોડાય એવી અમે અપીલ કરીએ છીએ. ગરમીનો માહોલ છે તો શોભાયાત્રામાં જોડાવાને કોઈ તકલીફ ન પડે એના માટે કોઈ વિશેષ આયોજન? હા, ખાસ કરીને અત્યારે ગરમીનો વધારે છે પારો, એટલા માટે અમે શોભાયાત્રાના રૂટ દરમિયાન વિવિધ ઘટકોના પ્રમુખોએ એ લોકોએ ઠંડા પીણા ચા નાસ્તાની વ્યવસ્થા પણ રાખી છે. અલગ અલગ એવા 4 થી 5 સ્ટોલ થશે આ રૂટ દરમિયાન અને વધારામાં જે શોભાયાત્રા જ્યાંથી નીકળશે ત્યાંથી કરીને જ્યાં સમાપન થશે ત્યારે પણ એક એવી ગાડી અમે સાથે રાખશું કે ચા પાણી નાસ્તો કે ઠંડો પીણો એમાં હોય, એટલે કોઈ પણ વડીલોને કે માતાઓ બહેનોને કે છોકરાઓને તકલીફ ન પડે એની ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. મોટા પાયે કરવા પાછળનો માત્ર ને માત્ર કારણ એક છે કે સમસ્ત બ્રહ્મ સમાજ એક બેનર નીચે સાથે રહે અને પોતાની સંગઠન શક્તિ વધારે બ્રહ્મ સમાજ, એના માટે જ આયોજન કરવામાં આવ્યું છે. તો આ હતા આજના સમાચાર. આપ પણ આપની ફરિયાદ કે સમસ્યા અમને મોકલી શકો છો. કચ્છ ન્યૂઝ બનશે આપનો અવાજ. ફરી મળીશું આજ માધ્યમ દ્વારા આજ સમય પર. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.